જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4ની અંદર એકમ 10 વિષય પર્યાવરણ આસપાસની અંદર એકમ 10 છે કબડ્ડી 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 છેલ્લે પાના નંબર 75 સુધી આપણે જોયેલું હતું. આજે આપણે પાના નંબર 76થી આગળ જોઈએ તો એમાં જોઈએ કે બાજુમાં જે તમને ફોટો દેખાઈ રહ્યો છે તે ફોટો છે કર્ણમ મલ્લેશ્વરી. કર્ણમ મલ્લેશ્વરી કોણ છે તો આપણે એની બાજુમાં એની માહિતી મેળવીએ તો જોઈએ એમાં કે કર્ણમ મલ્લેશ્વરી વેઇટ લિફ્ટર છે. વેઇટ એટલે શું થાય? વેઇટ એટલે વજન થાય અને લિફ્ટ એટલે ઊંચકવું, કે વેઇટ લિફ્ટર એટલે વજન ઊંચકવાવાળી જે સારામાં સારી વ્યક્તિ હોય તે છે કર્ણમ મલ્લેશ્વરી, કે જે વેઇટ લિફ્ટર છે. વેઇટ એટલે વજન, લિફ્ટ એટલે ઊંચકવું. તે આંધ્રપ્રદેશની રહેવાસી છે. તે કયા રાજ્યમાંથી આવે છે? તો આંધ્રપ્રદેશ રાજ્યમાંથી આવે છે. અને તેના પિતા છે એ શેમાં હતા? તો એ પોલીસની અંદર હતા. તેના પિતા આંધ્રપ્રદેશની અંદર પોલીસમાં હતા. મલ્લેશ્વરીએ 12 વર્ષની ઉંમરે વજન ઊંચકવાની શરૂઆત કરી હતી. એ જ્યારે તેની ઉંમર 12 વર્ષની હતી ને ત્યારે તેણે વજન ઊંચકવાની શરૂઆત કરી હતી, એટલા માટે આજે સૌથી વધારે વજન ઉપાડી શકે છે. હવે તે 130 કિગ્રા વજન ઉપાડી શકે છે. જો એણે પહેલેથી પ્રેક્ટિસ ન કરી હોય તો તે આટલું બધું વજન એકસાથે ઉપાડી શકે નહીં. પણ 12 વર્ષની ઉંમરથી શરૂ કરીને અત્યાર સુધી જેણે મહેનત કરી છે એના કારણે આજે 130 કિલોગ્રામ જેટલું વજન છે એ ઉપાડી શકે છે. મલ્લેશ્વરીએ આંતરરાષ્ટ્રીય સ્તરે 29 ચંદ્રકો જીત્યા છે, કે જે કોઈ પણ રમત છે એમાં જીત મળવાની સાથે સાથે તેને ચંદ્રકો પણ આપવામાં આવે છે. એ સોનામાંથી બનાવેલા પણ હોય છે અને ચાંદીમાંથી બનાવેલા પણ હોય છે. ગોલ્ડ અને સિલ્વર બંને હોય છે. તો આ મલ્લેશ્વરીએ આંતરરાષ્ટ્રીય સ્તરે એટલે કે વિશ્વના દેશો સાથે સ્પર્ધા કરીને 29 જેટલા ચંદ્રકો જીત્યા છે, કે 29 જેટલા ચંદ્રકો એને મેળવ્યા છે. તેની 4 બહેનો પણ વેઇટ લિફ્ટર બનવાના પ્રયત્ન કરે છે. એની જે બાકીની 4 બહેનો છે એ પણ મલ્લેશ્વરીની જેમ વેઇટ લિફ્ટર બનવાના પ્રયત્નો કરી રહી છે. આગળ જોઈએ સરિતા ગાયકવાડ. બાજુમાં જે ચિત્ર આપેલું છે એ સરિતા ગાયકવાડનું છે. આગળ જોઈએ એના વિશે તો 1 જૂન 1994માં ડાંગ જિલ્લાના કરાડી આંબા ગામે જન્મેલ સરિતા લક્ષ્મણભાઈ ગાયકવાડ ગુજરાતની દોડવીર છે. આ કઈ સ્પર્ધામાં આગળ છે? તો દોડમાં આગળ છે, એટલે કે દોડવીર છે. આગળ જોયું તે શેમાં હતા? તો વેઇટ લિફ્ટર હતા. એમનો જન્મ ક્યારે થયો હતો? તો 1 જૂન 1994માં. ક્યાં થયો હતો? તો ડાંગ જિલ્લાના કરાડી આંબા ગામમાં. એના પપ્પાનું નામ લક્ષ્મણભાઈ ગાયકવાડ અને શું કામ કરે છે? તો ગુજરાતની દોડવીર છે, કે ગુજરાત માટે દોડવાનું કાર્ય કરે છે. તેના માતા પિતા ખેતીકામ સાથે જોડાયેલા છે. તેના મમ્મી અને પપ્પા જે છે એ ખેતીકામની સાથે જોડાયેલી વ્યક્તિ છે. સરિતા 400 મીટર દોડ અને 400 મીટર વિઘ્ન દોડમાં નિષ્ણાત છે. કે આ જે સરિતા છે એ 400 મીટર દોડની અંદર તો સફળ છે જ, પણ 400 મીટર જે વિઘ્ન દોડ આવે એની અંદર પણ એ નિષ્ણાત છે, અવ્વલ આવે તેવું કાર્ય કરે છે. એશિયન ગેમ્સ 2018માં એશિયાના જેટલા દેશો છે એ આની અંદર પાર્ટિસિપેટ કરે એટલે કે ભાગ લે છે. એ 2018માં તેણે 4x400 મીટરની રિલે દોડમાં સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત કરે. 4x400 એટલે કે 4x400 મીટરની રિલે દોડ એની અંદર સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત કરેલ છે. એટલે કે સુવર્ણ ચંદ્રક એટલે કે સોનાનો જે ચંદ્રક આવે તે તેણે મેળવેલ છે.
હાલ સરિતા છે એ ગાયકવાડ ગુજરાત સરકારના બેટી બચાવો જે અભિયાન છે એની અંદર બ્રાન્ડ એમ્બેસેડર પણ છે, એટલે કે એની બ્રાન્ડ એમ્બેસેડર પણ છે, એટલે એ પણ આપણને જ્યારે પણ બેટી બચાવોને કોઈ માહિતી આપણને મળે છે ત્યારે આપણે એને જોઈ શકીએ છીએ. આગળ જોઈએ ત્રણ બહેનોની વાત. ત્રણ બહેનો એટલે જ્વાલા, લીલા અને હીરા. તો એમાં જોઈએ કે આ ફોટોગ્રાફ જુઓ, તેઓ સાદા સરળ દાદીમા જેવા નથી લાગતા, કે આપણને જોવામાં એ કેવા લાગે છે, કે જે આ ત્રણ બહેનો છે આપણને જોવામાં કેવા લાગે છે? તો સાદા હોય, જેમણે સરળ કપડાં એટલે કે સાડી પહેરેલી છે એવા દાદીમા જેવા લાગે છે, પરંતુ તેઓ વિશેષ છે, પરંતુ તેઓએ કંઈક અલગ એવું કામ કરેલું છે. તો ફોટોગ્રાફ ત્રણ બહેનોના છે, જ્વાલા, લીલા અને હીરા. તેઓ મુંબઈમાં રહે છે. તેઓ ક્યાં રહે છે? તો મુંબઈમાં રહે છે. તે ત્રણેય કબડ્ડી રમતા હતા અને બીજાને પણ શીખવતા હતા, કે આ ત્રણેય બહેનો છે એ કબડ્ડી રમતા હતા અને બીજાને પણ શીખવવાનું કાર્ય કરતા હતા. જ્વાલાએ કહ્યું, જ્યારે અમે યુવાન હતા ત્યારે છોકરીઓને આ રમત રમવાની છૂટ ન હતી, કે જ્યારે જ્વાલાને એ યુવાન હતા ત્યારે છોકરીઓને આ રમત રમવા દેવાની છૂટ હતી નહીં. લોકો વિચારતા કે જો છોકરીઓ આવી રમતો રમે તો તેમની સાથે કોઈ લગ્ન નહીં કરે. લોકોનો વિચાર ત્યારના સમયમાં એવો હતો કે જો છોકરીઓ આવી રમતો રમશે તો એમની સાથે લગ્ન કોણ કરશે. તેઓએ એવું પણ કહ્યું કે તેમને કબડ્ડી રમવા છોકરાઓના કપડાં પહેરવા પડતા હતા, કારણ કે કબડ્ડી રમત એવી છે કે એમાં તમે સાડી પહેરીને રમી શકો નહીં, એટલે કે કબડ્ડી રમવા તેઓ છોકરાઓના કપડાં પહેરતા હતા. તેથી તે લોકોને છોકરીઓને આ રમતથી દૂર રાખી, તેથી તે લોકોએ જે છોકરીઓ હોય તેને આ રમતથી દૂર રાખી હતી. જ્યારે તેઓ નાના હતા ત્યારે એમના પિતા મરણ પામ્યા, એટલે કે એમના પિતા છે એમનું મૃત્યુ થયું. તેઓએ તેમની માતા અને મામાએ ઉછેર્યા, કે તેઓનો ઉછેર કોણે કર્યો? તો તેમની માતા અને તેના જે મામા છે તેઓએ તેમનો ઉછેર કર્યો. બંને મામા કબડ્ડી અને ખોખો રમતા હતા. એના જે બંને મામા હતા એ કબડ્ડી અને ખોખો રમતા હતા. તેઓએ આ ત્રણેય છોકરીઓને કબડ્ડી રમવા પ્રેરણા આપી હતી, કે આ ત્રણેય છોકરીઓને કબડ્ડી રમવાની પ્રેરણા ક્યાંથી મળી હતી? તો એમના મામા તરફથી મળી હતી, કારણ કે તેઓ પણ એક પ્રકારના ખેલાડી હતા. જ્વાલા અને લીલા તેમના અનુભવ વિશે વાત કરે છે, કે જ્વાલા અને લીલા છે તો એમના અનુભવ વિશે આપણને જણાવે છે કે 50 વર્ષ પહેલાં જ્યારે અમે કબડ્ડી રમવાનું ચાલુ કર્યું, કે 50 વર્ષ પહેલાં જ્યારે તેઓએ કબડ્ડી રમવાનું શરૂ કર્યું ત્યારે છોકરીઓને આ રમત રમવાની કોઈ તક મળતી હતી, એટલે કે લોકો એવા જૂના રિવાજો પ્રમાણે ચાલતા હતા કે કબડ્ડી છોકરીઓને રમાય નહીં, એટલે તેઓને પણ તક મળતી ન હતી. તેમના માતા પિતા તેઓને રમવા દેતા ન હતા, કે જ્વાલા અને લીલાના માતા પિતા હતા તેઓને પણ તેમની ચિંતા હતી, એટલે તેઓ પણ તેમને રમવા દેતા ન હતા. પરંતુ અમને હંમેશા થતું કે અમે રમી શકીએ અને મારા મામા અને માતાએ અમને સહકાર આપ્યો, પરંતુ તેઓએ ક્યારે આત્મવિશ્વાસ નથી ખોયો, કારણ કે એ લોકોને એમ જ હતું કે અમે તો રમી શકીશું, અને આ ઉત્સાહમાં એનો સહકાર આપવામાં વધારો કર્યો તો એ કોણ છે? એના મામા અને એની માતાએ. અમે ત્રણેય આ રમત શીખી અને બીજી છોકરીઓ પણ અમારી સાથે જોડાઈ હતી, કે સૌથી પહેલાં તો અમે ત્રણેય આ રમત તો શીખી જ લીધી, પણ બીજી જે છોકરીઓ હતી તેમને પણ આ પ્રવૃત્તિની અંદર તેઓએ જોડી લીધી હતી. અમે કબડ્ડી ક્લબ બનાવી હતી, કે કબડ્ડીનું આખું એક ક્લબ બનાવ્યું હતું જે આજે પણ ચાલુ છે, અને જે ક્લબ છે એ આજે પણ સતત ચાલુ છે. ખૂબ યાદ આવે છે. હવે વાત આગળ કરે છે કે લીલા અને હીરાને એમની વાતો યાદ છે, કે લીલા અને હીરા છે તેમને જે આ કબડ્ડી રમવાનો શોખ કઈ રીતે થયો એ એમને ખૂબ યાદ આવે છે, એ વાતો યાદ કરે છે. તેઓ કહે છે કે હારી જવાની અણી પર હોય અને છતાંય જીત્યા હોઈએ એવું અનેક વખત બન્યું છે, કે સાવ આપણે હારી જવાની તૈયારીમાં હોય અને અચાનક જ
જે રમત હોય એનો એની બાજી પલટાઈ જાય, એટલે કે હારમાંથી અમે જીત તરફ આવી જઈએ. એવું તો અમારી સાથે અનેક વખત બન્યું છે. એક વખત મેચ રમવા એક મોટા શહેરમાં ગયા. એ બંને એમ કહે છે લીલા અને હીરા કે એક વખત અમારે મેચ રમવા જવાનું હતું અને ખૂબ મોટા શહેરમાં અમે ગયા. મેચ તો સાંજે 6:30 કલાકે હતી, કે મેચનો સમય સાંજનો હતો 6:30 વાગ્યાનો, એટલે સિનેમા જોવા ગયા. એટલે એ લોકો સિનેમા એટલે કે ફિલ્મ જોવા ગયા. સિનેમા ચાલુ થયું ને થોડીક ધમાલ થઈ. સિનેમા શરૂ થાય એટલે આપણને ખબર છે એમ થોડીક ધમાલ થઈ. મામા અમને હાથબત્તી લઈને શોધવા આવ્યા હતા, કે પહેલાં જ્યારે રમત શરૂ થવાની હતી એટલા માટે એના મામા હતા એ અમને હાથબત્તી જે ટોર્ચ કહેવાય એ લઈને શોધવા આવ્યા હતા. કારણ કે અંદર તો અંધારું હોય મૂવી જોઈએ ત્યારે આપણે, એટલે એના મામા ટોર્ચ લઈને અંદર શોધવા આવ્યા હતા અને શોધી પણ લીધા. અને તેના મામાએ તેમને શોધી પણ લીધા. આખરે મામાએ અમને ઠપકું આપ્યું અને આખરે તેના મામા હતા તે તેમને ખીચાયા. કારણ કે આવું કાર્ય તેમને મેચ રમવાની હતી અને તેઓ મૂવી જોવા માટે જતા રહ્યા. આજે અહીં સુધી રાખીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ.